नमो विष्णुदाय नमो विष्णुदाय नमो हरिहंताय नमो विष्णुदाय नमो सिद्धाय नमो आयरियाणम नमो आयरियाणम नमो वज्रायाणम नमो वज्रायाणम नमो लोलोयसर्वसाणम ऐसो पंच नमस्कारो मंगलानं च सर्वेति पर्वं हवै मंगलम् ॐ नमो भगवते वासुदेवाय ॐ नमो भगवते वासुदेवाय ॐ नमः शिवाय ॐ नमः शिवाय जय सच्चिदानंद महेश दादा जय सच्चिदानंद ओके आप आज अहमदाबाद दोनों प्रेयर बोलिए हे दादा भगवान आप मुझे ऐसी शक्ति प्रदान करें कि मैं मेरी हेल्थ को कभी भी कॉम्प्रोमाइज नहीं करूं ताकि मेरा शरीर रूपी साधन मुझे मेरे ध्येय को यानी कि पढ़ाई में और सत्संग में हमेशा सहायक बने। मैं पढ़ाई में बिल्कुल सिंसियर रहूंगी। मैं कुसंग से बुरी सोबत से हमेशा दूर रहूंगी और कुछ भी हो जाए मेरा सत्संग कभी भी छूटे नहीं ऐसी परम कृपा करना। प्राप्त मन वचन काया का योग और अपने आत्मा का उपयोग केवल परोपकार यानी कि जीव मात्र की सेवा में ही करूं जो सबसे बड़ा मानव धर्म है। मैं हमेशा अपने स्वयं के साथ और अन्य सभी लोगों के साथ के जीवन व्यवहार में विश्वास नियम नैतिक और शुद्ध बनी रहूंगी ताकि मैं बराबर दादा भगवान के जैसे ही परम उत्कृष्ट व्यक्तित्व का मानवी बन पाऊं। जय सच्चिदानंद जय सच्चिदानंद। हे दादा भगवान मुझे पढ़ाई में समझने में जो बाधाएं अंतराय आते हैं जो ऑब्जेक्शन आते हैं उन सभी को तोड़ने का मैं दृढ़ निश्चय करती हूँ। आप ऐसी कृपा करें कि मेरे दर्शन पर के आवरण टूट जाए और मेरी पढ़ाई सही ढंग से हो। आप ऐसी हमें शक्ति दे। जय सच्चिदानंद जय सच्चिदानंद। दादा थोड़ा हम लोग का एक्सपीरियंस सुनेगा। आज तीसरा गोल का है और आपको अभी ATS ऑटो पायलट पे आ गई के नहीं और सत साधन ऑटो पायलट पे है के नहीं। ओके ओके विधि दीदी बोलिए। हाँ जय सच्चिदानंद। अब मेरी ATS ऑटो पायलट हो गई है लेकिन सत्साधन मेरा ऑटो पायलट नहीं है। कोई कोई दिन एक दो रह जाता है। जय सच्चिदानंद। मेरा ATS ऑटो पायलट हो गया है लेकिन सत्साधन अभी ऑटो पायलट नहीं हुआ है। ओके तो आपका रिपोर्ट में ATS ऑटो पायलट में लिख दे रहेगा। ओके दीदी जय सच्चिदानंद। मेरा ATS कभी कभी बार रह जाता है इसलिए उसमें अभी ऑटो पायलट नहीं हुए हो लेकिन सत्साधन में ऑटो पायलट हो गए। तो अच्छा उल्टा हो गया। ओके ओके नो प्रॉब्लम। तो लेकिन ऐसा बोलो तो हमको मालूम पड़ता है अभी ऑटो पायलट में कितना कितना बच्चे लोग आते हैं। ओके श्रेया जय सच्चिदानंद। मेरा ऑटो पायलट नहीं हुआ है पर मेरा ATS में ऑटो पायलट हो गया है। ATS में क्या हुआ? ऑटो पायलट हो गया है। कितना दिन में कितना देता है आप बोलते हैं ATS कितना दफा बोलता है दिन में? आज 5 बार हुआ है।
एवरेज में एक दिन में कितना बोलते हैं आप एटीएस? 5 बार। वो तो अच्छा है, और तो इनफ है स्टडी में, स्टडी के लिए तो ऑटो पायलट कैसे हो सकता है? आपका गोल कितना है दिन का? ऑटो पायलट कब बोलते हैं कि आपका गोल है ओ एवरी डे कंटिन्यूसली होता है तो ऑटो पायलट बोलता है। ओके, एक दिन छूट जाते तो ऑटो पायलट नहीं बोलता है, तो गाड़ी खुद स्टॉप हो जाएगी, नहीं मिल, बहुत बहुत आवाज आता है आप में। जय सच्चिदानंद, मैं एटीएस में ऑटो पायलट बन गया हूँ और सच्चा धन में कभी कभी मेरे कीर्तन भक्ति रह जाती है, इसलिए मैं सच्चा धन में ऑटो पायलट नहीं हुआ। हाँ तो एटीएस में कितना दिन बोल, दिन, दिन में कितना दिन बोलता है एटीएस यूज करता है? 8 to 10 times एवरी डे से 8 to 10। आपका गोल कितना है? 10 times। हाँ तो ऑटो पायलट नहीं होता है, सो डोंट पुट एट ऑटो पायलट। ओके देवम। नहीं सच्चिदानंद, मेरा दोनों में ऑटो पायलट नहीं है। देखो ये जिसने अच्छा प्रॉपर रिपोर्ट बोला देवम ने। दर्शन, जय सच्चिदानंद, मैं एटीएस में ऑटो पायलट हो गया हूँ, संसाधन में कभी कभी रह जाता ऑटो पायलट। ATS में हो गया ऑटो पायलट। हाँ। आपका गोल कितना है दिन में? 15 times। ओ, तो आप 15 times बोलते हैं? हाँ। एवरी डे 14 to 15 times बोलता हूँ एवरी डे। हाँ तो ये ऑटो पायलट नहीं, यू हैव टू बी ऑटो पायलट एंड कंसिस्टेंट विद ऑटो पायलट विद खुशी। जय सच्चिदानंद, मुझे एटीएस में तो ऑटो पायलट नहीं हुआ है क्योंकि मुझे 20 times करना है, मुझे 50 times ही होता है, और संसाधन में मुझे ऑटो पायलट करना है। ओके वेरी गुड रिपोर्ट। मोनिका, मोनिका दीदी, नहीं सुनाई देता है मोनिका। और सत्साधन में भी नहीं हुआ अभी। okay, तो हाँ, मैंने की 3 times की थी, और दीदी ने कब बुलाया था तब एक बार मैंने नट गई थी, मना कर दिया था, और मम्मी ने जब काम बोला था तब मैं 2 बार ना किया। तो अभी वो ऐड करना है, मोनिका दीदी जो बोलते हैं काम करने का वो भी करने का है मम्मी की। ओके वो सेकंड मम्मी है आपकी। ओके खुशी, संसाधन में ऑटो पायलट नहीं हूँ और एटीएस में भी मैं ऑटो पायलट नहीं हूँ। ओके अभी कौन? जिया, जिया दीदी। जय सच्चिदानंद, एटीएस में भी ऑटो पायलट नहीं हूँ, कई बार पढ़ाई में और खाने के वक्त भूल जाती हूँ, और सत्साधन में भी नहीं हूँ। ओके अभी क्रिस, आप तो नया है तो आप अभी रिपोर्ट्स मालूम है ना क्या करने का लिखने का? क्रिस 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 बन रहा है। ओके और निश्चय, निश्चय कौन है अभी? निश्चय आपका एज का कौन सा है आप? 16 तो आपको कितना है? 10th में और 11th में? 11। ओके आप ये ग्रुप में आपका फोन है? ओके तो विधि दीदी के साथ बात करके वो सब रिपोर्टिंग सब देख लेगा। ओके रजनी दादा, हाँ वो पहले वो भैया आए थे ना तन्मय भाई, हाँ
वो उनके भाई है। अच्छा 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 ओके सम्यक। हाँ जय सच्चिदानंद, मैं एटीएस में ऑटो पायलट हूँ और सब साधन में नहीं हूँ। एटीएस कितना कर यूज करता है? कोई कोई बार हो जाता है। हाँ तो ऐसे नहीं हो, सो दैट इज नॉट ऑटो पायलट। ओके कभी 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 दादा भगवान ऐसे बोलता था, कभी कभी ऐसे करो, कभी कभी ऐसा नहीं होता है। कौन महेश दादा आपको बताएगा। ओके अपने को स्ट्रॉन्ग बनने का है, कभी कभी कुछ कुछ नहीं करने का है। प्रहर मेरा सत्साधन में ऑटो पायलट नहीं है और एटीएस में भी नहीं है। ओके ओके दीपक दादा आपको बोलने का है, बाद में महेश दादा बोलेंगे। पहले ये आपका सत्संग का टाइमिंग क्या रखा है आपने? आपका जो मिस होता है ना, मिस होने का चांस कैसे आता है? टाइमिंग परफेक्ट है तो कोई प्रॉब्लम नहीं है ना। हाँ। तो स्कूल कभी जाते हैं? कॉलेज या स्कूल? स्कूल सुबह में 6:30 को निकल जाना पड़ता है। अच्छा तो फिर वो सब साथ करते तो नहीं कर सकते। और मेरी एग्जाम चल रही है इसलिए मैं 9 AM से लेकर 12 PM तक जाता हूँ स्कूल। तो टाइम टेबल वेरी गुड, टाइम टेबल में कभी भी है वो, टाइम टेबल होगा तो फिर रेगुलरिटी अपने आप होगी। स्कूल चालू हो गई तो टाइम टेबल बदला नहीं है आपने? हाँ वो एग्जाम वाला टाइम टेबल स्कूल वाला नहीं बदला, विजी ने बदला नहीं है टाइम टेबल। हाँ वो रह गया, उधर रह गया। कैसे बोलो दीपक दादा? कैसे बदल दो टाइम टेबल, समझ गए ना? हाँ बोलो कुछ भी ना। 8:45 से मुझे 12 o'clock तक होता है स्कूल ऑफलाइन। फाइन फाइन नो प्रॉब्लम, जो भी है आपका टाइम टेबल, जब कोई ये चेंज आता है तो आपको टाइम टेबल चेंज करना है तो अपने आप फिर होगा, समझ गए? ओके गुड, जय सच्चिदानंद। ओके आरुष, हम सॉरी आरुष, आप आरुष। जय सच्चिदानंद, मैं एटीएस में ऑटो पायलट हो गया हूँ और सत्साधन में नहीं हुआ। ओके तो बच्चे लोग एक कैसे आज लकी करो, वो डेट फिक्स करो, स्केड्यूल फिक्स करके डेट पे करो के ये डेट पे मैं ऑटो पायलट हो जाऊंगी। ओके रजनी दादा, मोस्ट प्रोबेबली सब लोगों की स्कूल चालू हो गई है तो स्कूल स्कूल टाइमिंग चेंज यानी स्कूल टाइमिंग इंक्लूड हो गया तो उनको उस तरह से टाइम टेबल बदलना चाहिए, वो नहीं बदला है इसीलिए ये अनसर्टेनिटी रहती है। अच्छा अच्छा हाँ इसलिए मेरी नहीं हुई चालू, मैं थर्ड में हूँ इसलिए। ना फाइन जिनके तो आपको सब साधन का प्रॉब्लम नहीं आना चाहिए, सब टाइम टेबल चेंज करो और ये रेगुलरली करने का, जिस दिन एटीएस और नहीं किया उस दिन खाने का बंद करने का, सेल्फ पनिशमेंट होता है। ओके ओके महेश दादा आपने सुना ना, ये थोड़ा रेगुलरिटी करने का है प्रार्थना में और एटीएस में। प्रार्थना तो समझ गया मगर वो जो फुल फॉर्म क्या है? एनी टाइम शक्ति। तो मैंने फर्स्ट टाइम सुना, तो एवरी टाइम शक्ति में क्या आता है? वो हम पढ़ाई से पहले जो प्रेयर करते हैं, फिर खाने से पहले करते हैं, सत्संग के पहले करते हैं वो सब। अच्छा और जो फिर वो सत्संग में ये सब आ जाता है?
तो मैंने पहली बार ATS सुना। ओ ATS का मीनिंग, ओ सॉरी सॉरी, आप पहली बार, ओ कौन बताएगा महेश दादा को ATS का? इतना ATS मैं बोलूं, HC दीदी बताइए। ATS का मीनिंग फुल फॉर्म है एनी टाइम शक्ति, जो हम खाने से पहले प्रार्थना करते हैं कि मुझे समरसी खोराक और हिस्ट्री जमे छे ने હું જેને જોનાર છું એ, અને નવ કલમો ભણતા પહેલા જે પ્રાર્થના કરીએ, આટલું જ આવે હા જ્યારે, એટલે શક્તિ માંગવાની મેઈન નહીં તો સ્ટડી કે પહેલે, સ્ટડી કે ટાઈમ પે આતી હે ને યે પ્રાર્થના માંગતે, હા રાઈટ, ઓય ઓય, હા વો ભી આ જાયેગા, ખાને કે ટાઈમ આપને આ જાતા હે, રાઈટ, ઘર સે બહાર નીકળને કે ટાઈમ ભી वो शक्ति मांगने की, कौन सी? पहले त्रिमंत्र बोल के घर से बाहर निकलने का, तो सुना है ना? हाँ। ये भी शक्ति है, त्रिमंत्र बोलते तो अपनी शक्ति मिलती है। निष्पक्षपाती सभी देव देवियों को हम नमस्कार करते और दादा भगवान त्रिमंत्र बोल के दादा भगवान को प्रार्थना करने का, कि मैं जो बार स्कूल में स्कूल के लिए जाता हूँ, मम्मी पापा के काम के लिए जाते हैं हम, तो प्रार्थना करके जाने का, दादा भगवान त्रिमंत्र बोल के फिर दादा भगवान को प्रार्थना करने की, कि मेरा आप मेरे साथ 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 में रहो, हम भी निकलते तो हम प्रार्थना करते हैं गाड़ी में भी, त्रिमंत्र बोलते दादा मेरा सर्व प्रकार हमारा रक्षण करना और आप मेरे साथ में रहना, सभी तरह से रक्षण करना, जब बाहर निकलते तब की बात है, बराबर। तो खाने के टाइम आ गया, खेलने के टाइम भी प्रार्थना कर सकते, ऐसा नहीं पढ़ाई के टाइम प्रार्थना करते, तो जब भी कुछ भी करते तो दादा से प्रार्थना करने से आपका ATS बढ़ जाएगा, यानी कि शक्ति बढ़ जाएगी, एवरी टाइम शक्ति बढ़ेगी। तो जस्ट जिस कोई भी संजोगों में जो भी काम करते वो दादा के पास शक्ति मांग के कर, तो ATS आपका हो जाएगा, बढ़ेगा। मशान जी आपको स्टैटिक आता है आपका माइक में से? क्या आता है? आवाज आती है तो... पंखा चालू है? पंखा पंखा तो चालू रखना पड़ेगा ना, गर्मी बहुत है, एसी नहीं है, आवाज आता है। आप पंखे का आएगा थोड़ा उधर, ये रूम में एसी नहीं है, ये घर में बहुत आता है, तो स्लो करो पंखा। अभी ठीक है, अभी ठीक है, चेंज किया माइक मेरा, हाँ अभी अच्छा है, अच्छा अच्छा। और अभी दूसरा क्या है, मैं महेशान जी ये सब कंप्लेन करते हैं कि एग्जाम आती है तो खाने का भूलता नहीं है, लेकिन सत साधन नहीं करते हैं, ATS नहीं करते हैं, तो एग्जाम और ये इसका क्या जुड़ाव है? एग्जाम आती है तो नहीं करते, नहीं बोलते हैं कि एग्जाम आया तो मैं रिपोर्ट नहीं लिखूंगा, मैं ये नहीं करूंगा, ये नहीं करूंगा, तो ये तो खाने का तो टाइम भूल नहीं जाते है? नहीं, एग्जाम के वक्त तो ज्यादा करने का, क्योंकि एग्जाम में अपने याद शक्ति बढ़ेगी, दादा के पास मांगते तो याद शक्ति का बढ़ाव होगा, दादा के पास प्रार्थना करके पढ़ाई करते, वो भी सत्साधन प्रार्थना ही है ना, कि मुझे पढ़ने की शक्ति दो, पर वो टाइम पे आपका पढ़ने का टाइम कम पड़ता है, एग्जाम का टाइम पीरियड में आप फ्री नहीं होते, मगर सत साधन आप वो एग्जाम है टाइम नहीं है तो 11 बार भी श्री मंदिर स्वामी को नमस्कार बोल सकते, ऐसा नहीं एग्जाम के टाइम 40 बार नहीं बोला तो 11 बार बोल देने का, तो चालू रखने का, शॉर्ट कर देने का, मगर आपको तो सत साधन में 10 मिनट लगती है, ज्यादा नहीं, थोड़ा ज्यादा उठने का, भाई सत साधन और दादा के पास ATS जो करेंगे तो एवरी टाइम जो शक्ति मांगेंगे तो पढ़ाई दादा भगवान की कृपा बढ़ेगी और शक्ति आपका बहुत क्रिएट होगा अंदर से,
और ज्यादा फायदा अपने तो एक साइकोलॉजी इफेक्ट है, आज एग्जाम में कुछ नहीं करने का, तो साधन भी नहीं करने का ज्यादा कोई शक्ति भी कुछ मानने की नहीं, तो ये क्या है वो कृपा नहीं उतरती है दादा भगवान की। और दादा भगवान को सौंप कि भाई पढ़ाई तो पक्की करने की, मुझे सत साधन और शक्ति मांग के ही आगे बढ़ने का है, तो फायदा होगा। आप करके देखो, एग्जाम के टाइम भी थोड़ा जल्दी उठना पड़ता है, 10 मिनट लगती है आपको सत साधन में, ज्यादा नहीं लगती, 10 से 15 मिनट और शॉर्ट कर देने का आपको, मगर बिल्कुल बंद नहीं करने का, समझ में आया। वो ATS तो आप चलते चलते भी शक्ति मार सकते हैं, जैसे एग्जाम के टाइम पे शुरू होती एग्जाम तब भी दादा को के पास शक्ति मार सकते, पेपर लिखने के बाद मार सकते, बीच में भी कुछ याद नहीं आया तो भी दादा के पास शक्ति मार सकते, पेपर लिख दिया पूरा हो गया बाद में भी दादा भगवान की शक्ति मार सकते, जो मैंने लिखा है बराबर है कि नहीं है, आपको बहुत हेल्पफुल है, बेनिफिट है, तो बहुत काम लग जाएगा आपका ये सब पॉइंट, समझ में आया। हाँ। और कुछ आपको पूछने का है तो पूछो ये बारे में। हाँ, है क्वेश्चन है, और किसका है क्वेश्चन? मुनिका बोलिए, करिश्मा। मुझे क्वेश्चन मुझे बोलना था, कहीं स्टडी करती हूँ तो खाना खाती हूँ तो मुझे प्रेयर याद आता है तो मैं बोलती नहीं, इसे टाइम बहुत जाता है, इसे सोचती हूँ तो क्या करो? क्या होता है, सुना नहीं दिया प्रॉपर। जब पढ़ाई करती हूँ खाना खाती हूँ तो प्रेयर याद आता है तो मैं बोलती नहीं, कहती कि इसे टाइम बहुत जाता है, ऐसे सोच। आपको सुनाई दिया नहीं बराबर, क्या बोलने चाहती है कि मैं खाना खाती पढ़ाई करती हूँ तो प्रेयर याद आता है मुझे। प्रेयर, एक एक शब्द, प्रेयर याद आता है। हाँ, प्रेयर याद आता है तो मुझे लगता है इसे टाइम वेस्ट जाता है, तो क्या बोलता, प्रेयर करने के लिए ऐसा बोलता है कि वो उसका टाइम वेस्ट होता है क्योंकि वो तो बहुत बिजी है ना करिश्मा, सबको परेशान करने के लिए। देख लेना अपना टाइम खेलने में, टीवी में, मोबाइल में, किसी के साथ बातचीत करने में कहाँ कहाँ फोगट जाता है, फालतू जाता है, वेस्ट ऑफ टाइम एनर्जी कहाँ कहाँ, वो ध्यान रखने का है। प्रेयर का तो टाइम नहीं मिलता है ऐसा बोलते हैं, फोगट का जाते हैं, आप तो उल्टा बोलती है। महेश आनंद जी, हाँ, प्रेयर है ना बहुत लंबी है। अच्छा, 10-10 बार खाना खाएगी ना उतना उसको टाइम लगता है, इतनी बड़ी प्रेयर है, इसीलिए वो बोलती है बहुत टाइम जाता है। बोलो, ऐसा थोड़ी बहुत लंबी है ना प्रेयर? नहीं। करिश्मा, ऐसे आप बोलो कि मेरे को करने का नहीं है तो क्या करूं, ऐसे बोलो। हाँ। करने की इच्छा नहीं है, इंटरेस्ट नहीं है, कंटाड़ा आता है, बराबर। हाँ, तो ऐसा बोलो, आप बोलते टाइम नहीं मिलता है, टाइम बहुत जाता है, बहुत जाता है, तो आपकी बात, आपका जो नहीं करने का इंटेंशन है वो बताते हैं। तो दादा भगवान ने बताया कि आप देखते सब बच्चे लोग ये प्रेयर करते, शक्ति मांगते, तो उससे एक दूसरे के साथ बातचीत करो, आपको क्या फायदा होता है, आपकी बहन के साथ बात करो और जो जूम पे आते उसका फायदा एक बार जानेंगे ना बेनिफिट, तो आप छोड़ेंगे नहीं, फिर से शुरू कर देंगे। तो ये
हाँ एक बार उसका इम्पोर्टेंस वैल्यू फायदा समझ लेना है। तो वो जरा एक दूसरे के साथ कलीग के साथ से जूम पे आते और जो भी आपके कांटेक्ट में, तो इसका शेयर करो अनुभव, तो आप फायदा की क्या क्या फायदा है इसमें, कितनिया याद शक्ति बढ़ती है और दादा भगवान की कृपा बढ़ती है, सभी संजोग सही तरह से अपने साथ में तो है आप तीनों की, मोनिका खुशी और करिश्मा, तो दोनों करते तो समझ लो, तो थोड़ी छोटी है एज में, तो थोड़ा रहेगा रमत में हो जाएगा, मगर सब फायदा समझ लेके धीरे धीरे इंटरेस्ट बढ़ेगा, इंटरेस्ट बढ़ेगा, आपको अभी इंटरेस्ट नहीं है इसलिए कंटाड़ा आता है और मेहनत लगती है। ठीक है बराबर करिश्मा, तो आप ऐसे करो और हिता दीदी को फोन करो, विधि दीदी को फोन करना, ओके, उसको पूछना है फायदा होता है कि नहीं, ओके, फोन करके हमको बताना, ओके, ओके जी, लास्ट क्वेश्चन है, जिया दीदी, जिया, मेरा क्वेश्चन है, अब आओ तीर्थ का बोलो, तीर्थ, बाबा और तीर्थ का मतलब क्या है? अभाव तिरस्कार रहने की दूसरे के लिए भाव नहीं रहता है, बुरा भाव हो जाता है, अब भाव जो सही रहना चाहिए ना उसके लिए प्रति, चाहे अच्छा नहीं हो पर बिगड़ जाता है मन, अपना अपना मन बिगड़ जाता है, अपना व्यवहार बिगड़ जाता है, उसको अभाव बोलते हैं। और तिरस्कार रहने की जो देख कोई चीज कोई व्यक्ति आपको पसंद नहीं है, कोई आपके साथ झगड़ा किया होगा, आपके साथ उल्टा सुल्टा बोल गए होगे, फिर आपका फ्रेंड है कि कोई भी टीचर है कि कोई भी कलीग से, तो आपको क्या उसको देख के मजा नहीं आएगी, तिरस्कार होगा, यानी कि आपका व्यवहार उसके लिए गुस्सा हो जाएगा आपको, और तिरस्कार वृत्ति मुंह बिगड़ जाएगा आपका उसको देखने से हो जाएगा, यानी कि वो व्यक्ति आपको पसंद नहीं होगी, फिर देखने से घृणा हो जाएगी, समझ में आया? तिरस्कार होगा जो चीज आपको, जो सब्जी वो व्यक्ति की बात की, वो सब्जी की बात कर, करेला की सब्जी आती है तो आपको अभाव भी हो जाता है, फिर तिरस्कार भी करते आप, मम्मी ये सब्जी करेले की तब भी नहीं बनाना, इस तरह से आप उसका तिरस्कार करते हैं। आपको किसमें, आपको किसमें अभी अब आता है तिरस्कार, वो आपको कल जानने का है मीनिंग इसका, खाने में आता है, खाने में, अच्छी बात है, खाने में आता है नहीं तो समझने का, तो दादा भगवान ने बताया था कि खाने में तिरस्कार अभाव नहीं होना चाहिए, जो चीज अच्छी नहीं लगती है तो कम खाने का, मगर ये क्यों बनाया, ये नहीं चखता है, मुझे नहीं पसंद है, वो सब अभाव तिरस्कार में आता है, नहीं खाना है तो कम लेने का, मगर चिल्लाने का नहीं, मन बिगाड़ने का नहीं, मम्मी को बोलने का नहीं, और अच्छी तरह से जो पसंद है मम्मी तो फिर से ये थोड़ा कम बनाने का। महेश दादा, तिरस्कार अभाव होता तो क्या उसका रिजल्ट क्या आता है? हाँ तो फिर से वो चीज आपको मिलेगी नहीं, आप तिरस्कार करेंगे ना जो चीज, तो आपको वापस जब बड़े हो गए तो जो भी तिरस्कार किया वो चीज वापस नहीं मिलेगी, उसका अंतराय पड़ेगा आपको, यानी कि वो वापस जब चाहिए तब बहुत मेहनत से कठिनाई से वो चीज आपको प्राप्त होगी, और अभाव तिरस्कार कोई व्यक्ति के लिए चीज के लिए, मम्मी पापा ने जो भी कुछ आपके लिए लाते हैं, कुछ भी कपड़े भी लाते, नाश्ता भी लाते, खाना भी खिलाते घर पे बना के, ये कोई भी चीज लाते आपके लिए जो स्टडी में भी काम लगता है, नोटबुक लाए तो आप बोलेगे ये कैसी लाई नोटबुक, ये मुझे तो अच्छी हाई फाई चाहिए, इस तरह से आपको उसके लिए अभाव तिरस्कार हो जाता है,
लोगों को नोटबुक भी नहीं मिलती है पढ़ाई के लिए, मालूम है ना, पैसे नहीं होते। तो जो भी मम्मी पापा और गाइडलाइन आपकी जो स्कूल में नक्की करते हैं वो क्वालिटी वाइज थोड़ी कम ज्यादा होती है, मगर जो ये नहीं चाहिए मम्मी, ये पसंद नहीं है, बैकपैक लाए आपके, कोई बैग लाए स्कूल की बैग लाए, उसमें भी आपको अभाव तिरस्कार होगा। वो लड़का तो हाई फो स्टैंडर्ड बैग लाए, स्टैंडर्ड जर्सी लाते, मुझे ये जर्सी ये पैंट, ऐसा अभाव तिरस्कार होता है कोई चीज के लिए, कोई पापा के मम्मी के लिए सबके लिए। ऐसा करेंगे तो फिर से आपको चीज जो प्राप्त होनी है पुण्य के वजह से वो लेट होगी, डिले होगी और शायद नहीं भी मिलेगी। बहुत डेंजर वस्तु है। पता पड़ गया? पता पड़ गया है? हाँ? अभी का अभी और रिपोर्ट में लिखना कुछ अभाव के तिरस्कार आता है क्या नहीं। ओके ओके, ये लास्ट क्वेश्चन है। दरअसल बोलिए। दरअसल अनम्यूट किया, आपने म्यूट किया, कर दिया। बोल। क्वेश्चन ये है कि क्या होता है? आवाज नहीं आ रही, फिर से बोल। ओबी का मतलब क्या होता है? क्या? ओबी नहीं। ओबी नहीं। हाँ। मतलब ना ओबी नहीं। ओबी नहीं। वी नहीं मालूम है आपको? नहीं। वी नहीं करना। जैसे पापा मम्मी को सुबह उठ के पांव पड़ते, भगवान को नमस्कार करते, तो दादा भगवान उसका भी नहीं हम करते, बोलने का तो नहीं बोलते, भाव से बोलते। का आवाज बहुत आता है। हेलो। हाँ बंद कर दिया। हाँ वो चला गया लड़का। तो नहीं, मैं हूँ। अच्छा माइक। तो जहाँ जहाँ हम कोई चीज हो, कोई वस्तु है, व्यक्ति है, घर के परिवार है, फ्रेंड है, सबके साथ कैसी तरह से उसको बुलाना, उसके साथ बातचीत करना, उसका कुछ भी हरकतें हमारे दुख ना हो उसके, हमारा व्यवहार से, सब विनय में आता है। और उसका उल्टा अविनय बोलते हैं। विनय यानी कि हमारा नम्रता, हमारा जो बोलते ने कि अच्छा कैरेक्टर, अच्छी तरह से आदर से बुलाते हैं, तू नहीं बोलते, आप बोलते, और गुजराती में तमे कहिए, तू आओ छू, ते हो छू, हिंदी में क्या बोलते हैं, तू ऐसा है, आप बोलने का ये विनय बोलवा, विनय आ जाता है। मम्मी के पास भी आप बोलते, तू मम्मी ऐसी है, आप मम्मी, मैं रिक्वेस्ट करता हूँ मुझे पानी देते, मम्मी मुझे पानी दे, ऐसा नहीं, मम्मी आप मुझे पानी दे सकते, मैं पढ़ाई करता हूँ, ऐसे तो खुद लेने का, तो मम्मी को भी पानी देने का, यानी कि लेने का देने का जो भी व्यवहार है ना, विनय यानी कि नम्रता, उसमें क्रोध नहीं आता है, गुस्सा नहीं आता है, मुंह चिड़ जाना नहीं आता है। तो जैसे अपनी अच्छा स्वभाव विनय यानी कि अच्छा व्यवहार वर्तन, तो किसी को दुख न हो, ऐसा आपने व्यवहार किया घर में चाहे बाहर के फ्रेंड सर्कल में, तो उसको विनय बोलते, मान देके उसको बुलाने का, मान देके उसका। मालूम पड़ गया? हाँ मालूम पड़ गया। और जब आप लोग सब बातें हैं ज़ूम पे, कैसे बैठते हैं, आवाज क्या करता है, पीछे देखते हैं, वो विनय नहीं बोलता है, वो विनय में नहीं आता है, देखो पीछे बोल रहा है, आप पहले हंसने लगा था, ओके, वो उसको विनय नहीं बोलता है, ओके, वो जरा सो ध्यान रखने का, ओके, मान के किसी को बुलाना, उसे विनय कहते हैं। हाँ अच्छी तरह से बुलाना, तू कारा करके नहीं बोलते, तू ऐसा है, तू ऐसा है,
आप मुझे हाँ इसे चिल्ला चिल्ला के नहीं बुलाने का, सम्मान से बुलाने का, सम्मान से आवकार देने का, कोई काम है तू मुझे ऐसा क्यों करता है, ऐसे गाली बोल के कि तू तू करके नहीं बोला, सम्मान से बोला, भाई आप मुझे हेल्प करेंगे, किताब देंगे, आप नोटबुक देंगे, मैं रिक्वेस्ट करनी है। हाँ बस रिक्वेस्ट में आ जाता है विनय। हाँ। और बताया ना कि घर में भी रजनी दादा ने बताया ना कि अपने हाँ। कैसे बैठना उठना और सिंसियरिटी अपने पढ़ाई में, और जो जूम पे आप बैठते हैं ना उसमें भी मेरा झुमका सत्संग के वही पूरा होने तक मैं विनय रखूं, अच्छी तरह से मैं दूसरे लोग हंसते मजाक करते इधर उधर देखते, आप पीछे क्यों देखते, ठीक है मालूम पड़ गया दर्शन। हाँ। ओके सदा ध्यान रखो, ओके जय सच्चिदानंद, जय सच्चिदानंद, ओके। हवे गुजराती में विधि તમે જે અત્યારે કીધું કે માન આપવાનું, તો આપણે મોટાઓને તો માન આપીએ, પણ આપણે જે ફ્રેન્ડ્સ જોડે વાત કરતા હોય એમને પણ માન આપવાનું। હા ફ્રેન્ડ સાથે તો આપણે તું આમ તારાથી મોટા હોય તો તમે કહેવાય, તારાથી નાના હોય તો તું કહેવાય, પણ એવી રીતે છણકારો કરીને જે બોલાઈએ છે ને, તું આવી છું તું તને સમજ નથી પડતી, એટલે અમુક વિનયમાં શું છે એના ભૂલો ને શીખાડવાની, આપણે આપણો વિનય સામે વાળો વિનય છોડી દે, આપણા આપણે વિનય નહીં છોડવાનો, સામે વાળો ટુકારો કરે કે ગમે તેમ બોલી જાય, આપણે દાદા કે છે આપણે વિનયથી એની સાથે ડીલિંગ કરવાનું, હા સભ્યતાથી નથી કેતા, નમ્રતાથી સભ્યતાથી, અને એને એનો અહમ ના દુભાય, અથવા એની કોઈ પણ આમ અભાવ તિરસ્કાર ના થાય, બધું નવકલમમાં આવી ગયું બધું વિનય, મા બાપ સાથે, બેન સાથે, સમાજ સાથે, આડોશી પાડોશી સાથે કેવી રીતે બોલવા ચાલવાનું, સભ્યતાથી આપણે બોલીએ, નમ્રતાથી બોલીએ, એનો અહંકાર ના દુભાય એ રીતે બોલીએ, એ વિનય કયો, મોટા સાથે કેવી રીતે, નાના સાથે કેવી રીતે, એ આપણે શીખવાનું છે, મોટા સાથે થોડું આવડે પણ નાના સાથે બી વિનય રાખવાનો છે, તું કરીને ના બોલા, બરાબર તો પડી ગઈ, હા તો વિદિતીજીને શું કરે, પગે લાગે, હા લાગું જ છું, વેરી ગુડ, બહુ સરસ, એને વેરી ગુડ, બહુ સરસ, એ ગીતાબેન કેમ, રજનીકાંત અંકલ સાહેબ જય સચિદાનંદ, મહેશાનંદ સાહેબ, બોલો બોલો પ્રકાનંદજી સાહેબ જય સચિદાનંદ, આ બુક નંબર 20 પાનું નંબર 68 68, તારીખ 14/2/71 મુંબઈ, અને નીચે પેજ 47/69 બોલો બોલો, હા બોલો, હા હા સાહેબ, સાહેબ અહિયાં દાદા ભગવાન કે છે, દાદા ભગવાન કહે છે કે નિર્બળતાથી એડજસ્ટ થવામાં અડચણ આવે, એનો ઉપાય એ જ છે કે નિર્બળતાને સારી રીતે ઓળખી સમજી લેવી, કે જ્યારે તે અવરોધરૂપ થવા આવે ત્યારે સારી રીતે તેના ઉપર જ્ઞાતા દ્રષ્ટા પણ રહી શકે, તેને શુદ્ધ રેસથી ઓગાળી શકાય, અડચણ આવે ત્યારે, હા દીપકાનંદજી આ ઉપર છે પેજ,
મેં કહ્યું ગીતાબેન સમજો તમને હા નિર્ભરતાથી એડજસ્ટ થવામાં અડચણ આવે તેનો ઉપાય એ જ કે નિર્ભરતાને સારી રીતે ઓળખી સમજી લેવી જ્યારે તે અવરોધરૂપ થવા આવે ત્યારે એને સારી રીતે તેના ઉપર જ્ઞાતા દ્રષ્ટાપણું રહી શકે તેને શુદ્ધ રહીથી ઓગાળી શકાય એવી નિર્બળતા નિર્બળતા છે હા નિર્બળતા હા નિર્બળતા એટલે શું હા આપણી વીકનેસ ને હા તો નિર્બળતા એટલે વીકનેસ હા આપણી જ વીકનેસ નિર્બળતા નિર્મળતા એટલે સંજોગોની નિર્મળતા નથી વાતા ના નિર્બળતા એટલે આ જે સૂત્ર છે ટુકાકાની ડાયરીમાં કે આપણી જ્યારે સબળતા ના હોય નિર્બળતા હોય નિર્બળતા હા નિર્બળતા આપણી મનોબળની જ્ઞાનની શારીરિક માનસિક એ બધું આપણે ચીડાઈ જઈએ એ બી નિર્બળતામાં જ આવે ને ગુસ્સો કરીએ અકળાઈ જઈએ એ બધું કંટાળો આવે બધું નિર્બળતા કહેવાય આજ્ઞા પાડીએ નહીં આપણે આજ્ઞા ચૂકી જઈએ આપણું જે ધ્યેય છે લક્ષ છે એ પ્રમાણે આપણે ના રહીએ આ બધી વીકનેસમાં જ આવે ને હા તો નિર્બળતામાં શું પછી આગળ બોલ્યા તમે વાંચ્યું હા જ્યારે તે અવરોધરૂપ થવા આવે ત્યારે સારી રીતે તેના ઉપર જ્ઞાતા દ્રષ્ટા પણ રહી શકે તેને શુદ્ધ રેસથી ઓગાળી શકાય એટલે આ ફાઇલ નંબર 1 માં બધી જે નિર્બળતા છે લોભની ગાંઠ મોહની ગાંઠ વિષયની ગાંઠ પછી બધી નિર્બળતા બધું આવી ગયું ને અંદર આળસ પ્રમાદ બધું આવી ગયું તો બીટિંગ બીટિંગ કપટ બધું આવી ગયું તે વખતે તો આ એ નિર્બળતા કઈ તે વખતે આ જ્ઞાન નો આપણે ઉપયોગ કરીએ પેલા તો કોને છે ગીતાબેન ની નિર્બળતા આપણે કોણ શુદ્ધાત્મા પછી જે રિલેટિવ ભાગથી હું ગીતાબેન રિયલ પોઈન્ટથી શુદ્ધાત્મા હવે ગીતાબેન તમે આ નિર્મળ આ જે લોકની છે વિષયની છે ક્રોધની છે આળસની છે પ્રમાદની છે કઈ કઈ ગાંઠો અંદર બધી ગાંઠો જે છે ઓગળતી છે એટલે આતમતી છે નવી નથી પેલાના ભરેલા માલ રૂપી આપણે ગીતાબેન સાથે વાત કરવાની ને તો ક્યાં સુધી તમે મારાથી આવું થઈ જાય છે બોલ કરશો હું આ ગાંઠ ઓગળતી નથી આ જતી નથી તો આપણે એને એનાલિસિસ કરીએ કે આમાં શું છે શું સુખ છે લોભમાં વિષયમાં માનમાં પૂજાવાનમાં એટલે આ જ્ઞાન થી એને ઓગાળવાની કહેવા માંગે છે સાહેબ મને છે ને એક જ ગાંઠ પજવે છે મોહની બીજી ગાંઠો એટલી નથી પજવતી પણ જે મોહની ગાંઠ એક જ ગાંઠ બહુ પજવે છે એ મારા સન ઉપર મોહ છે એ જ મને પજવે છે ખબર પડી કે આની પર મોહ છે આ બધો હા દાદા પાસે શક્તિ મગાવવાની ગીતાબેન ને આ તો તમે જાણ્યું એ જ મોટું જ્ઞાન છે કે આ ગાંઠ મોટી છે આ મને હેરાન કરે છે આ ગાંઠ નો નિવેડો લાવો છે સંભાવે નિકાલ કરવો છે તો આ ગાંઠ જાણી આપણે એ મોટું મોટું જ્ઞાન થયું અને પછી આપણે જે દાદા ભગવાને પ્રયોગો આપ્યા છે વાતચીત પ્રયોગ પછી એને એનાલિસિસ કરીએ કે શું ફાયદો છે શું લોસ છે કા આ ગાંઠમાં આપણું ઉપયોગ કઈ જવાય છે અને છોકરો દેખાય તો એનામાં શુદ્ધાત્મા નહીં દેખાતા હોય દેખાય તો સારું અને અને તે વખતે ગાંઠ ઉભી થઈ છોકરો દેખાય છોકરાની વહુ દેખાય છોકરાઓ દેખાય ત્યારે આ પ્રયોગ શુદ્ધાત્માનમાં જોવાનો ને આ ગાંઠ હેરાન કરે છે એ ગાંઠ ગીતાબેનને હેરાન કરે છે આપણે એને જોવાનું 5 મિનિટ કરે છે કે 50 મિનિટ કરે છે કે 2 કલાક કરે છે તેને આપણે જાણનારા જોનારા ને જેટલું તમે જાણશો ગીતાબેનની મોટી ગાંઠને અને આ કેટલું આપણો ઉપયોગ ટુકાવડાવે છે એનું એનાલિસિસ કરશો
તો એની ગાંઠ કાઢવી નહીં પડે, એની મેરે નીકળશે. કાઢવાનો પ્રયત્ન કરીએ છીએ. ના ના, ઓગળશે, ઓગળશે ને, ઓગળશે અને જોવાથી જ ઓગળશે. જય સચિદાનંદ અંકલ, દીપકાનંદજી જય સચિદાનંદ, મહેશ આનંદજી જય સચિદાનંદ. હા, જય સચિદાનંદ. મારે માન અને અપમાન વિશે સમજવું હતું, અને એમાં ખાસ કરીને અપમાન પચાવવાની શક્તિ કેવી રીતના ખીલે તે. કારણ કે હું મારું જોઉં ને તો મને અપમાનનો ભય લાગે, અને નહીં તો માન શોધતી હોય પ્રકૃતિ ગમે તે કામમાં, અને નોર્માલિટીમાં ના રહેવા દે, અને અપમાનના ભયને કારણે અમુક વસ્તુની પાછળ એટલું બધું ટાઈમ સ્પેન્ડ કરી દે કે બીજું બધું રહી જાય, એટલે આ બધું નોર્માલિટીમાં વ્યવહાર નથી થતો. તો આ આ શીખવાડો. હા, એટલે ભય અપમાનનો કેમ લાગે છે દાદા ભગવાન કહેતા હતા, એ માનની ભીખ હોય ને જ્યાં, હા, તો અપમાનનો ડર લાગે. બરાબર, ભીખ છે માનની, ખોળવાનું માન છે. હવે એનું જે માનને, માનની ભીખને લીધે અપમાનનો ભય લાગે છે. જો માનની ભીખ નીકળી ગઈ, માનની પણ ભીખ છે ને, નબળાઈ છે ને, મને કઈ માન મળશે, કઈ માન મળશે, તા તમે જયા કરો, એના સર્કલમાં રહો, શોધખોળ રહો, એટલે માન અપમાનનો ભય માનની ભીખને લીધે છે. અપમાનનો ડર કાઢવાનો નથી, માનની ભીખ કાઢવાની છે. ઓછી થશે ને, એકદમ જાય એવી બી નથી. એટલે હા, એટલે આપણને જે હજુ પેલી ટેવો પડી છે ને, મને કઈ માન મળશે, કઈ માન મળશે, એટલે ભય પેલો એની સામે. સિક્કાની બે બાજુ છે આ. હા, માનની ભીખ છે તો અપમાનનો ડર છે, એવું વાત છે. એટલે તમને માનની ભીખ જેમ જેમ ઓછી થશે, જાણશો તમે, તો હો હો હો, આ માન તો તમને હજુ ગમે છે ને, હા, એટલે તમને પેલો અણગમો છે, એટલે ડર લાગે છે. અણગમો એટલે અપમાન નો તો ગમતું નથી, એટલે અણગમો શબ્દ હું બોલ્યો. ડર છે, ડર છે. એટલે દાદા ભગવાન કે છે, આપણે અપમાન તો આમ બી એવું કહેતા હતા કે અપમાન આવે તો સારું, પાછી બીજી રીતે આ લેવાનું. તમે કોઈને કહો ને કે આ 500 રૂપિયા આપું, તમે અપમાન કરો, તો બી આર્ટિફિશિયલ નાટકીય થાય. પણ દાદા કે છે, જેટલું અપમાન આપણે આવે ને, તો એના બેનિફિટ જાણી લેવાના. આપણો અહંકાર માઇલ્ડ થાય ને. જો આજે કોઈને કહો તમે મને વળો, તો કોઈ વળવા તૈયાર નથી. પછી ચા આપી વળવાનું, તો પછી એ બી ડ્રામેટિકલ થઈ જાય. એટલે આ અપમાન થાય તો અંદર છે ને તપ નો પાયો ઉભો થાય. હા, એટલે અપમાન નો ડર છે ને, એ નીકળે પછી એ રીતે બી. કે કોઈ અપમાન કરે, દાદા તો ભગવાન શું કહેતા હતા કે દિવસમાં 10 અપમાન થાય એવી બાધા રાખશે. હા, આ દાદા ભગવાન નો વાક્ય છે. દાદા ભગવાન એક ફ્રેન્ડ મળેલો ને, ખાસ ફ્રેન્ડ હતો જ્ઞાન પહેલા, તો એ ફ્રેન્ડે દાદા ભગવાનને છે ને એવું કહ્યું કે ચલો હું તમને બધે લઈ જાઉં, આ જગ્યાએ લઈ ગયો, આ મને અહીં અપમાન થાય છે, મારું અપમાન થાય છે, આ જગ્યાએ મારું અપમાન થાય છે, આવો પધારો, ના બોલે ને અપમાન જ કરે, તું કેમ આવ્યો અત્યારે, શું કામ હતું, આવ્યો અપમાન જ મળે જ્યાં ત્યાં. આજે તમે કોકને ઘરે જાઓ, કઈ કામ હતું તમે આયા, તો તમને લાગે અંદર તો બોલાવો, પાણીનો તો ભાવ પૂછો, તમે કેમ આયા મારે ઘર, તો અપમાન લાગે. જયારે લાગે ને, તારે અહંકાર ને પેલું હેમરિંગ થશે, પેલું અહંકાર ને પેલું અથોડી પડશે. એટલે અહંકાર ને માઇલ્ડ કરવાનો છે ને આપણે. એક વાર આપણને નહીં ગમે કેમ કે તમે કેમ આયા મારી ઘરે, કઈ કામ હતું એટલે આયા છો,
દરવાજો ના ખોલે, આટલું જ કે તમને. એ કામ હતું આયા તો બી આપણો અહંકાર ને ઠેસ પહોંચે, ખબર છે? એવા બધા બહુ સંજોગોમાં તમે ઘરમાં આવો, ચા નો ભાવ ના પૂછે, પાણી નો ના ભાવ પૂછે, બોલાયા જ હોય લોકો આવજો ને મારે કામ છે તમારું થોડું, પણ તમને ચા નો ભાવ ના પૂછે, વખતે પાણી પીવું છે એમ પૂછે, પાણી આપે નહી, ચા પીશો, ચા તો પૂછવું પડે પીશો, કારણ ઘણા કોફી પીતા હોય. એટલે અમુક અમુક શબ્દો છે ને હર્ટ કરે એવા છે આપણને, એ આપણા કોઈ આપણને છે ને અપમાન કરે ને કોઈ ગમતું નથી આપણને, પોતાની જાતને બી. અને પેલા ફ્રેન્ડે તો શું કર્યું, દાદા ભગવાને બધી 10-12 જગ્યા અપમાન ની બતાવી, તો દાદા ભગવાને સ્ટેટમેન્ટ શું આપ્યું કે અત્યારે લોકો બધા માન ની જગ્યાઓ બહુ બતાવી, મને અહીં માન મળ્યું અને મારું સ્વાગત થયું અને આમ બધું માન અપાયું, કોઈ અપમાન ની જગ્યા ના બતાવે. તો દાદા ભગવાને બહુ એના માટે અહોભાવ હતો કે કેવું કહેવાય આ મારો મિત્ર અપમાન ની જગ્યા બતાવે છે, શું મત એવી રીતે આમ કોમેન્ટ કરે છે. ચાલે એટલે અપમાન જે આવે એ વિટામિન જેવું થઈ જાય આપણને, રાઈટ? પણ દાદા ભગવાને કહ્યું છે કે ઉપકારી છે, ઉપકારી છે, દાદા ભગવાન નું વચન છે, વચન પણ કામ કરશે. કઈ બી અપમાન આવે ને તો આપણે સહન ના થાય, એક વાર આપણી પ્રકૃતિ બૂમો પાડે. દાદા ભગવાને કહ્યું કે એ આત્માનું વિચાર, આંતરિક તપ છે, તપ છે, આત્માનું વિટામિન છે, આપણો અહંકાર માઇલ કરવાનો છે. આપણે બધા રોફ અંદર બહુ જ રોફ જામી ગયો ને કે હું આઈ એમ સમથિંગ, બધું માઇલ કરનાર છે અપમાન. અને માન કેવું ઝેર છે, મીઠું ઝેર, મીઠું ઝેર સમજાવો એ કેવી રીતના, મીઠું ઝેર નહીં એટલે આપણે કેવું કે આ બધું અમુક બધું ખાઈએ બજારનું આ તે કેમિકલ વાળું બધું મીઠું ઝેર જ છે ને, લાગે સ્વાદિષ્ટ પણ અંદર બધું આપણા અવયવો ને બધા એને નુકસાન કરે. એટલે માન કેવું કે છે, આપણી જે અહંકાર છે એ પોસાય અંદર, આઈ એમ સમથિંગ એ પોસાય, મને બહુ જ આવડત છે, કોક તમને વધારે માન આપે, તમે બહુ સરસ છો, બહુ સરસ બોલી શકો છો, બહુ સરસ ગાઈ શકો છો, બહુ સારા દેખાવો છો તમે, આવડત બહુ સરસ છે, આ બધા માનના માનના. એટલે જ્યાં માન વધારે કોક આપે ને તો બહુ ચેતવાનું, ઓ આ તો બહુ જ મને નુકસાનકારક છે, મારી પ્રકૃતિ જે માઇલ થવાની છે, મારે લઘુત્તમ ભાવમાં આવવું છે, હું સૌથી નાનામાં નાના છે, આપણે જ્ઞાનમાં સમજમાં વ્યવહારમાં આપણે ઝીરો છે, અને આ તો મને ઉપર ઠેઠ ઉપર બેસાડશે, તો પડીશ તો ઉપર ચડાવે છે. એટલે બોલવાનું નહીં, સમજવાનું છે. વધારે માન આપે ને કોઈ તો એ એમનેમ નથી આપતા, એનો બી સ્વાર્થ હોય છે સામે. ઘણા તો બહુ વખાણ કરે, બહુ વખાણ, તમારે કામ કઢાવવું હોય ને તમારી પાસે કઈ બી હોય, મનની હોય કે કઈક વસ્તુનું હોય કે કઈક હેલ્પ જોતી હોય, તો તમારા બહુ વખાણ કરે. આપણે ત્યાં વધારે ચેતી જવાનું, અને આ અંદરે આપણને નુકસાન છે. વ્યવહારમાં પણ વધારે પડતા વખાણ, કઈ સ્વાર્થ વૃત્તિ બી એની પોસાતી હોય, આના દોષ નથી જોવાના, પણ આપણે એના સામેના વ્યવહારથી ચેતવાનું તો ખરું ને, કારણ કે આપણે આપણને લોસ ના થવો જોઈએ. બરાબર છે. એટલે આમાં તો સમજવું પડે કે આ માન મીઠું લાગે છે પણ બહુ નુકસાનકારી છે. આપણો ધ્યેય બદલાવો જોઈએ મારો, કે માન લેવા માટે નથી જવાનું, માન સારું નથી, ખાલી સમજવાનું છે કે આ માન છે એ ઇટ ઇઝ નોટ હેલ્પફુલ મી, એટલે મને મારા માટે હેલ્પફુલ નથી, નુકસાનકારક છે, આટલું સમજ જ ઊભી કરવાની છે. એટલે આપણને પેલી ટેવ પડી છે ને, ભીખ છે ને માન ખાવાની, માન લેવાની, કે માન મળે ત્યાં જગ્યાએ જવાની,
એ પછી એ નુકસાનકારક છે એવું સમજવાનું છે. હા, અને એ નુકસાનકારક છે એટલા માટે કે આપણને આત્માના ધ્યેયમાંથી આપણે અહંકારને હળવો કરવાનો છે ને આત્માનો આનંદ. બહાર બોલવાનું નથી, બહાર તો તમને આવકારે, કોઈ પ્રસંગ હોય, કોઈ આ હોય, તો બહાર તો વ્યવહાર વ્યવહાર કરવાનો જ છે. સારી જગ્યા પર બેસાડે તો બેસવાનું, બધું કરવાનું. હા, અંદર આપણે સમજવાનું કે આ વધારે પડતું મને માન આપે છે, ઇટ ઇઝ નોટ ગુડ ફોર મી, મારા માટે સારું નથી. અંદર સમજ, બહાર તો વ્યવહાર કરવો પડે. જે જગ્યા, જે પોસ્ટ હોય તમારી, કે જે સમાજમાં હોય, સોસાયટીમાં હોય, ફ્રેન્ડમાં હોય, જે વ્યવહાર હોય ને, ભાઈ આ ચેર પર તમારે બેસવાનું છે, ફ્રન્ટ ચેર પર તો બેસવાનું, મારે માન નથી જોતું, એમ વિરોધ નહીં કરવાનો. સામેવાળાને ખબર ના પડે. જે વ્યવહાર યોગ્ય છે એ વ્યવહાર નિભાવવાનો. સાસરીનો વ્યવહાર હોય, પિયરનો વ્યવહાર હોય, આપણે છોકરા પૈણા વેવાઈને ત્યાં વ્યવહાર હોય, કે સોસાયટીમાં હોય, પણ અંદર આપણને જે ગલી પછી થાય છે, કેવું મને ગમ્યું, કેટલું સરસ લાગ્યું, એ ત્યાંથી ચેતવાનું છે. સમજી ગયા? હા, સમજી ગઈ. તો હવે આ શીતલની પ્રકૃતિ છે, તો એ માન આવે ત્યારે ઇમિડિયેટ રિએક્શન તો એવું જ આવે કે સારું લાગે, એટલે પછી ત્યાં આગળ આપણે આ જોઈ લેવાનું. ના, શીતલને તો સારું લાગશે ને, શીતલબેનને. હા, લઈને આવ્યા છે આ ભાગ. હા, પછી આપણે જ્ઞાને કરીને શીતલબેનને સમજણ પાડવાની. જ્ઞાન જ્ઞાનનું કામ કરે, શીતલબેનનો ઉકલતો ભરેલો માલ એનું કામ કરે. આપણે કાચા નહીં પડવાનું, એની સાથે વાતચીત કરીએ, આપણને મીઠાસ ના લાગવી જોઈએ. શીતલબેનને તો લાગશે જ ને, ભરેલો માલ છે એટલે. આપણને મીઠાસ લાગી ક્યારે ના કહેવાય, કે આપણે એના કાઉન્ટરમાં કંઈક એને ક્વેરી કાઢીએ, કાઉન્ટર ક્વેશ્ચન કરીએ શીતલને, કે શું હજુ મીઠાસમાં પડી રહ્યું છે, આવું આ કાદવમાં પડી રહ્યું છે. હા, આપણે એટલે શુદ્ધાત્મા પક્ષવાળા, બાવા પ્રજ્ઞા પક્ષવાળા, જ્ઞાનના પક્ષવાળા, જાગૃતિ, એટલે પેલું બંધ નહીં થાય શીતલબેનનું. પણ આપણે જે જ્ઞાનનો પ્રયોગ જે મૂક્યા કરવાનો છે દરેક શીતલબેનના વ્યવહારમાં, એ પુરુષાર્થ ધર્મમાં આપણે કાચા નહીં પડવાનું. બહુ સરસ, બહુ સરસ. એ પુરુષાર્થ ધર્મ ક્યાં છે તે ખ્યાલ આવી ગયો. બરાબર. હા, બે બે. હા, એક શીતલબેનનો ભાગ છે ભરેલો માલ, અને આપણો આ જ્ઞાનનો દાદા ભગવાનનો, એ બે ભાગ છે. જ્ઞાની બાવા, આપણે જ્ઞાન એપ્લાય કરવાનું એવરી ટાઈમ શીતલબેન સાથે. ઓકે, જય સચિદાનંદ. હા, બહુ સરસ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. દીપકાનંદજી. જય સચિદાનંદ. યા, યા, ઇટ્સ 12:26, સો યુ વોન્ટ ટુ ડુ સમ માઇક ઓર વોટ? યા, બટ નાઉ આર વી ડુઇંગ નાઉ? અક્રમ વિજ્ઞાન જુલાઈ 2021 માં એમ લખ્યું છે કે જૈન ધર્મ ઋષભદેવ ભગવાનના હાથે જ સ્થપાયો છે, તેનો મતલબ શું? એટલે ઋષભદેવ ભગવાન તો જે ધર્મનું મુખ કહેવાય, અને એમને આખું બધો વ્યવહારમાં કેવી રીતે અસી કૃષિ ને જીવન જીવવાની જે કળા કહે છે, એ આખી કળા અને આદિનાથ કહેવાય. આદમ કે મુસલમાનો એને આદમ કહેતા હતા, એટલે મૂળ ધર્મનો પાયો છે, જૈન નથી. હા, જૈન તો પછી આ જીનેશ્વર જે તીર્થંકરો, અને એ તીર્થંકરોને જીનેશ્વર કહ્યું, અને એ બી જૈન ના કહેવાય. તીર્થંકરો તો ક્ષત્રિય હતા, અને પછી આ
અને જીનેશ્વર ની જેને વાણી સાંભળી જીતેન્દ્ર જીન થયા, બધી ઇન્દ્રિયોને જીતી લીધા. એટલે જૈન બે પ્રકારના દાદા કે છે, જન્મથી જે કુળમાં જન્મ જન્મ્યા એ જૈન છે, એની ના નથી પાડતા. પણ વિતરાગ ભગવંતો હતા જે તીર્થંકરો, તે વખત જૈન શબ્દ હતો જ નહીં એવું દાદા ભગવાન કહેતા હતા. બધા સમૂહ હતું આ 24 તીર્થંકરો અને ઋષભદેવ ભગવાન, એ બધા જૈનો નતા. પણ આ બધા ધર્મનું જે ઋષભદેવ ભગવાને આખું ત્રિમંત્રો ભેગા કરી આપ્યા અને આખું નિષ્પક્ષપાતી માર્ગ આપ્યો છે, તે વખત જૈન શબ્દ બી નતો. તીર્થંકરો બીજા થઈ ગયા મહાવીર ભગવાન સુધી, ત્યાં સુધી વિતરાગ જ ધર્મ હતો. આ તો પછી આ જીનેશ્વરની વાણી સાંભળી એને ઉતારી પચાવી અને જીતેન્દ્ર જીન થયા, એ પછી આ જૈન આવ્યો શબ્દ. પહેલા હતો જ નહીં કે છે વિતરાગ ભગવંતો વખતે. આ શિવ બી શબ્દ નતો, વૈષ્ણવ બી નતો, એ તો બધા શું કલ્યાણકારી પુરુષ, એને શિવ કયા. એટલે આ રીતે બધું ધર્મના બધા મંત્રો બધા ભેગા કર્યા. અત્યારે આ આપણે ત્રિમંત્ર જૈનો લોકો સમજે છે, હરિહંત બી ભગવાન નમસ્કાર કરે શ્રીમંદર સ્વામીને, એ લોકો જૈનોના ભગવાન સમજે છે. દાદા ભગવાને શું કહ્યું, ભગવાન કોઈના હોય નહીં, જે ભજે એના હોય. અને સિમંદર સ્વામી જે પરમાત્મા દેહ સાથે હાજર છે એ જૈન નથી, વિતરાગ છે. પણ લોકો જૈનના ભગવાન માને છે, હવે શું કરવાનું. એટલે કે છે સમજી લેવાનું છે કે મહેશાનંદજી, હા જો એક મિનિટ, એ જે અક્રમ વિજ્ઞાન આવ્યું છે ને તે મળ્યું છે એને તમને, એ આપણે જોઈએ એટલે બરાબર આપણે સમજણ સમાધાન. ઋષભદેવ ભગવાન એ ધર્મનું મુખ કહેવાય છે. ધર્મનું મુખ એટલે આખા જગતને ધર્મની પ્રાપ્તિ કરાવનાર એ પોતે છે, ને આ વેદાંત માર્ગે આપ પણ એમના હાથે થયેલો છે. આ જૈન માર્ગે સ્થાપન એમના હાથે થયેલો છે. આ બહાર લોકો જે આદમ કહે છે ને, આદમ એ આદમ એટલે આ આદિ તીર્થંકર ને જ, એ આ આદિમને જ બદલે આદમ કહે છે. આ લોકો એટલે બધું જે છે એ આમનો જ માર્ગ છે. એટલે ઋષભદેવ ભગવાને આ શું ધર્મનું મુખ કહ્યું, અને આખા જ બધા જગતના જે ધર્મની પ્રાપ્તિ કરાવનાર એ પોતે જ વેદાંત માર્ગે આમાં આવી ગયો અને જૈન માર્ગે આવી ગયો. એટલે બધા ધર્મના સારૂપે આ ત્રિમંત્ર એમને ભેગા કર્યા. ખ્યાલ આવ્યો? એટલે આમાં હા રાઈટ ઓકે. જય સચિદાનંદ. મહેશાનજી આપણો ટાઈમ થયો છે એટલે આપણે હવે સામાયિકની વાત કરીએ છીએ અને 10 મિનિટનું કરીએ છીએ આપણે. એટલે ગઈકાલથી એટલે સોમવારથી રવિવાર સુધી, ગઈકાલ સોમવારથી આવતા રવિવાર સુધી આપણે જે સામાયિક કરવાના છે તે જે જે કોઈ યાદ આવે એમને બે વ્યૂ પોઈન્ટથી જોવાના. અને સમજો મને તમે યાદ આવ્યા તો તમને બે વ્યૂ પોઈન્ટથી જોઈ લેવાના. વ્યવહાર દ્રષ્ટિથી મહેશાનાજી, નિશ્ચય દ્રષ્ટિથી શુદ્ધાત્મા છે. અને યાદ એમને આવે નહીં જો કોઈની જોડે રાગદ્વેષ હોય ને, સાથે હોય એટલે બધા રાગદ્વેષ ના હોય, બધાને કંઈનું કંઈ હોય. એટલે એવી રીતે જે જે કોઈ યાદ આવે એમને બે દ્રષ્ટિથી જોવાના એનું. કારણ કે આપણું કે મનનું બહેણું ખકડાવે કોણ, જ્યાં રાગદ્વેષ હોય તેમની સ્મૃતિ હોય. એટલે જે જે કોઈ યાદ આવે એમને આ બે દ્રષ્ટિથી જોતા આપણો બધો વ્યવહાર નોર્મલ થઈ. એટલા એક સામાયિક કેવી રીતે દાદા ભગવાને કરાવતા હતા તો આપણે એને રાખ્યું છે આખા અઠવાડિયા માટે. દિવસ દરમિયાન એવી રીતે રાખ્યું કે જે કોઈ ભેગા થાય ને એમને બે દ્રષ્ટિથી જોવાના. બરાબર. આખા દિવસ દરમિયાન આ એક
આખો અઠવાડિયા માટે આપણે આ ઉપયોગ ગોઠવીએ છીએ. પેલું લાઈક થાય ને આ જે કોઈ યાદ આવે ને એમના બે વ્યૂ પોઈન્ટ થી જોવાના, બરાબર? બે દ્રષ્ટિના. દીપકાનજી ક્લેરિફિકેશન, આપણે કોઈને યાદ ખોરી ખોરી ને નથી કરવાના, તો ખાલી જે ના એમ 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 યાદ કરવા દેશો તો યાદ આવશે નહીં. ખ્યાલ આવ્યો? આપણે એક વખતે કોઈ કહે કે હું ખોડી ખોડી ને એમ કે જોઉં, તો એ જેમની જોડે રાગ છે ને એ જ આવશે. ખ્યાલ આવ્યો? બરાબર. આપણે કેટલી વખત યાદ કરવા માંગીએ છીએ તો યાદ આવતા નથી ને, એટલે આ એક વાત છે. આ તો એટલે સમજવાનું, એટલે નો પ્રોબ્લેમ. તમને સહેજાસહેજ યાદ આવે તમે યાદ કરો, પણ એ બધા આપણા મનના પડદા પર કોણ આવે તો કે જેમની જોડે રાગ દ્વેષ છે એ આવે, આવીને આવે તો એમને આ બે દ્રષ્ટિથી જોઈ લેવાનું, એ બહુ ઉત્તમ સામાયિક કીધું છે. અને એમ કરીને બધા હિસાબમાંથી બધાના જોડેના રાગ દ્વેષમાંથી આપણાથી છૂટી જવાય. ઓકે ઓકે મહેશાનંદજી, હું બોલાવું છું, તમે ફોલો કરજો મહાત્મા, પછી આપણે 10 મિનિટ કરીએ. હા, એક જ મિનિટ. હે દાદા ભગવાન, હે દાદા ભગવાન, હે શ્રી સિમંદર સ્વામી પ્રભુ, હે શ્રી સિમંદર સ્વામી પ્રભુ, અમને શુદ્ધ ઉપયોગ પૂર્વક, અમને શુદ્ધ ઉપયોગ પૂર્વક, જે જે કોઈ યાદ આવે, જે જે કોઈ યાદ આવે, એમનામાં એમનામાં આ બે દ્રષ્ટિથી જોવાનું, રિલેટિવ અને રિયલ વ્યૂ પોઈન્ટની દ્રષ્ટિથી જોવાનું, આ બે વ્યૂ પોઈન્ટથી જોવાનું, રિલેટિવ રિયલ વ્યૂ દ્રષ્ટિથી જોવાનું, સામાયિક કરવાની, સામાયિક કરવાની, પરમ શક્તિ આપો, પરમ શક્તિ આપો, હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું, હું મન વચન કાયાથી તદ્દન જુદો એવો શુદ્ધાત્મા છું, હું મન વચન કાયાથી તદ્દન જુદો એવો શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું, દાદા ભગવાન જેવો શુદ્ધાત્મા છું, દાદા ભગવાન જેવો શુદ્ધાત્મા છું, હું શ્રી સિમંદર સ્વામી ભગવાન જેવો શુદ્ધાત્મા છું, હું શ્રી સિમંદર સ્વામી ભગવાન જેવો શુદ્ધાત્મા છું, હું ઋષભદેવ દાદા ભગવાન જેવો શુદ્ધાત્મા છું, હું ઋષભદેવ દાદા ભગવાન જેવો શુદ્ધાત્મા છું, હું મહાવીર ભગવાન જેવો શુદ્ધાત્મા છું, હું મહાવીર ભગવાન જેવો શુદ્ધાત્મા છું, હું શ્રી કૃષ્ણ ભગવાન જેવો શુદ્ધાત્મા છું, હું શ્રી કૃષ્ણ ભગવાન જેવો શુદ્ધાત્મા છું, હું શ્રી શિવ કલ્યાણ સ્વરૂપ શુદ્ધાત્મા છું, હું શિવ કલ્યાણ સ્વરૂપ શિવ શુદ્ધાત્મા છું, હું પરમ જ્યોતિ સ્વરૂપ સિદ્ધ ભગવાન છું, પરમ જ્યોતિ સ્વરૂપ સિદ્ધ ભગવાન છું, હું શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, જય સચ્ચિદાનંદ. જોવાનું શરૂ કરજો. Thank you.
जय सच्चिदानंद। जय सच्चिदानंद। धीमे धीमे आपणे બીજાનામાં તો જોઈએ પણ પછી પોતાનામાં જ, કારણ કે મૂળ જે રાગવેશનો હિસાબ છે તે પોતાના શરીર પર છે, એટલે છેલ્લા એ ફાઇલ એક પર આવશે, બે ત્રણ ચાર પાંચ બધી ઉકેલ આવશે ત્યારે પછી છેલ્લા આવશે, એટલે આઈ બિલીવ બધાને દેખાયું હશે અને આ જ પ્રયોગ રાખીશું। ફરીથી કહું, સાંજે આપણે હમણાં જે જોઈએ છે તે યાદ આવે એમનામાં બે વ્યૂ પોઈન્ટથી જોવાના, અને આખા દિવસ દરમિયાન જે જે આપણે ભેગા થાય એમને આ બે દ્રષ્ટિથી જોવાનું, ગોઠવવાનું છે। જે દાદા કીધા તો હેન્ડલ મારવું પડે, આપણે આ હેન્ડલ મારીશું ને પછી બહુ સારું રહેશે, પછી આપણા આગલા વીકમાં આપણે જોયું બધો વ્યવહાર આપણો, તો કે શુદ્ધાર્થમાં જોવાતા નથી ને એટલે વ્યવહાર બધો બગડી જાય, બટ શુદ્ધાર્થમાં જોવા જોઈએ ને એટલે બધો એમનો વ્યવહાર પછી માઇનસ થઈ જાય, એક્સેપ્ટ થઈ જાય। જય સચ્ચિદાનંદ। કોઈ કેવું હોય તો આપણે બે મિનિટ છે, શેર કરવું હોય તો। દીપકાનંદજી, તો ખાલી ફેમિલી મેમ્બર્સ જ આવ્યા, બીજું કોઈ નહીં આવ્યું? મને ફેમિલી મેમ્બર આવ્યા બધા નજીકના, બ્લડ રિલેશન્સ વાળા બધા, કરેક્ટ। અને એ લોકોની જોડે સમય વધારે કાઢ્યો છે ને, અને કાઢીએ છીએ હમણાં પણ, ઇન્ટરેક્શન મેક્સિમમ એ લોકોની જોડે છે ને। મેં સાંજે તમારે કઈ કેવું છે? હા, મારે તો આજે સત્સંગ હતો ને, બપોરે બે કલાક કીર્તન ભક્તિ હતી, ત્યાં જેટલા બધા આયા એમાંથી આમ 25% શુદ્ધાત્મા દેખાયા એમાંથી। હા, અને સવારથી ટ્રાવેલિંગ કરેલું એ બધા નીકળ્યા જેને ઘરેથી, એ વ્યક્તિઓ વધારે દેખાયા। પછી તો ફેમિલી મેમ્બરમાં એ 5-7 દેખાયા, એટલે આજે આખો દાડો જે સંપર્ક રહ્યો જેની સાથે, એનામાં એમ કરીને ટાઈમ ઓછો પડ્યો 10 મિનિટ, એટલા બધા શુદ્ધાત્મા, કારણ કે આ મળવાનું વધારે થયું ને આજે, સવારનો સેશન, બપોર બે કલાક કીર્તન ભક્તિ હતી, ચિરાગમાં, એના વાઇફમાં, બધા મહાત્મામાં, એટલે સ્કોપ આજે સારો મળ્યો એ બધાને શુદ્ધાત્મા જોવાનો હમણાં સામાયિકમાં। એનું આપણે એક્સટેન્શન લઈએ ને તો એમ કહે છે કે મહાવીર ભગવાને 12.5 વર્ષમાં કેટલી રાતો સૂતા વગર આ ઉપયોગમાં કાઢી છે, હવે અને એમાં પરિણામ એમ કે છે કે એમને એક પૂતગલ સમજાયું, દેખાયું, અનુભવાયું, અને આપણે પ્રોસેસમાં છીએ એ જ દ્રષ્ટિ, એટલે કીધું કે જે દ્રષ્ટિ મહાવીર ભગવાનને હતી એ જ આપણને પ્રાપ્ત થયેલી છે, એનો ઉપયોગ કરી જાણવાનો છે। ઓકે, જય સચ્ચિદાનંદ। મહેશાનજી તે મંત્ર બોલાવો, દીપકાનજી ફોલો કરશે। નમો વિત્રાગાય, નમો વિત્રાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વજ્રાયાણમ, નમો વજ્રાયાણમ, નમો લોયે સૌ સાહુણમ, નમો લોયે સૌ સાહુણમ, એસો પંચ નમોકારો, એસો પંચ નમોકારો, સૌ અપાવપણાસણો, સૌ અપાવપણાસણો, મંગલાણમ ચ સૌવેસિ, મંગલાણમ ચ સૌવેસિ, પડવમ હવૈ મંગલમ, પડવમ હવૈ મંગલમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય,
ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद।